હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગણિતનો ચેપ્ટર નંબર 11 છે માપન, તેમનો સ્વાધ્યાય 11.4નો ક્વેશ્ચન નંબર 8મો જોવાનો છે. અને આ છે લેક્ચર નંબર 35 અને આ દાખલો છે એ આ ચેપ્ટરનો છેલ્લો દાખલો છે. એટલે કે આ 35 વિડીયો, એટલે કે 35 તમે લેક્ચર જોઈ લ્યો એટલે થિયરી સહિત આખું ચેપ્ટર એકદમ પ્રોપર રીતે તમને આવડી જાય. તો ચોક્કસથી તમે આખું ચેપ્ટર ન જોયું હોય તો જોજો. ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટની લિંક આપું છું, તેની ઉપર ક્લિક કરશો એટલે લાઇનસર 35 વિડીયો એક સાથે તમને જોવા મળશે. તો જોઈએ હવે આપણે ક્વેશ્ચન નંબર 8. એક કુંડની અંદર 60 લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. એટલે કે આ એક કુંડ છે, અહીંયાથી પાણી પડે છે. તો એવી રીતના પાણી પડે છે કે પ્રતિ મિનિટ એટલે કે 1 મિનિટમાં 60 લીટર પાણી અંદર પડી જાય છે. જો કુંડનું ઘનફળ 108 મીટર ઘન હોય તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલો સમય લાગશે? એટલે કે આનું ઘનફળ કેટલું છે આખા કુંડનું? 108 મીટર ઘન. તો આખું પાણીથી ભરાતા કેટલો સમય લાગે તે શોધવાનું છે. તો પહેલા તો એ શોધી લઈ કે આ કુંડ છે એની અંદર કેટલું પાણી સમાઈ શકે, બરોબર? તો એટલું જ પાણી મેક્સિમમ ભરાઈ શકશે. અને હા, અહીંયા એકમ મીટર ઘન છે, અહીંયા એકમ લીટર છે. તો આ મીટર ઘનમાંથી પહેલા તો લીટરમાં આપણે એકમ ફેરવી લઈ. તો કુંડનું ઘનફળ બરાબર 108 મીટર ઘન. હવે 1 મીટર ઘન બરાબર કેટલા લીટર થાય? તો કે 1000 લીટર. તો 108 મીટર ઘન બરાબર 108 અને એના પછી આ 3 મીંડા એટલે કે 1, 2 અને 3 મીંડા લીટર પાણી સમાય. એટલે આ શું થયું? તો કે આટલા લીટર પાણી આખા કુંડમાં સમાશે. હવે 1 મિનિટમાં 60 લીટર પાણી પડે છે. તો ચાલો આમાં શું પૂછ્યું છે? કેટલી કલાક લાગશે? તો 1 કલાકમાં કેટલું પાણી પડી જાય એ આપણને ખબર હોવી જોઈએ. તો જોવો જોઈએ, 1 મિનિટમાં પડતું પાણી બરાબર કેટલું છે? તો કે 60 લીટર, 60 લીટર. તો 1 કલાકમાં પડતું પાણી, તો કે 1 મિનિટમાં 60 પડે તો કલાકમાં કુલ કેટલી મિનિટ હોય? તો કે 60 મિનિટ હોય. એટલે કે 60 ગુણ્યા 60, 6 6 36. અને બંનેની પાછળ મીંડા છે એટલે મીંડું. અને આજે જવાબ આવ્યો એ લીટરમાં આવ્યો કે 1 કલાકમાં આટલા લીટર પાણી પડે, કુલ આટલું પાણી સમાય એમ છે. હવે કુલમાંથી 1 કલાકમાં આટલું પાણી પડે છે એ આપણે ભાગી નાખીએ તો આપણને ખબર પડી જાય કે કેટલી કલાક આખા કુંડને ભરાતા લાગશે. તો લખીએ, કુંડ ને પાણીથી ભરાતા લાગતો સમય. તો કે કુલ આટલું પાણી સમાય એમ છે 10,8,000 એટલે કે 108,000 ભાંગ્યા 1 કલાકમાં આટલું પાણી પડે છે 36,000 છેદ ઉડાડીએ 0,0,0,0 ગયા. હવે આની આરે 36 ને આપણે ભાગવાના. તો 1080 ભાગ્યા 36. તો જોવો જોઈએ, 36 1 36. 36 ના ડબલ શું થશે? તો કે 36 વત્તા 36 કરો તો 12નો બગડો વધી પડી 1, 3 ને 3 6 ને 7 તો 72 થશે. આપણે જોતા છે કેટલા? 108 કે એનાથી નાના. હવે 36 3 એકવાર ટ્રાય કરી લઈ. 36 3 કેટલા થશે? તો 6 તેરી 18નો આઠડો વધી પડી 1, 3 3 9 ને 1 10. તો કે 108 થયો. તો 3 સાથે ભાગ ચાલશે, 108 આવશે. તો 3 સાથે ભાગ ચાલ્યો, 108 આવ્યો. તો અહીંયા 108 માંથી 108 જાય 0 0 0. ઉપરથી ઉતારશું 0 તો જે 0 ઉતાર્યો એ અંશ આપણે અંશમાં પણ 0 લખવો પડે ઉપરની બાજુ અહીંયા. એટલે કે શું આવ્યું? 30 બરાબર 30. શું છે? તો કે કલાક છે. કલાક સમય લાગે તો નીચે લખવાનું કે કુંડને પાણીથી ભરાતા 30 કલાક લાગશે. તો આ હતો મિત્રો 8મો દાખલો, એટલે કે આ ચેપ્ટરનો છેલ્લો દાખલો. આખું ચેપ્ટર દિલથી અને એકદમ પ્રોપર રીતે વ્યવસ્થિત રીતે સમજાવેલું છે. કોઈ પણ દાખલો તમે જોઈ લેવાની છૂટ, તમને 100% સમજાઈ જશે. તો ચોક્કસથી બધા જ વિડીયો તમારે જોવાના રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે પ્લેલિસ્ટની, ત્યાંથી તમને બધા વિડીયો મળી જશે. જો તમને ગમ્યું છે તો ચોક્કસથી તમે વિડીયોને લાઇક કરો. ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. અને હા, તમારા ધોરણનો કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.